નમસ્તે બાળકો, પર્યાવરણમાં આજે આપણે પાઠ 13 નદીની સફરેનો અભ્યાસ કરીશું. આપણે બધા જાણીએ છીએ કે અત્યારે જે નદીનું પાણી છે તે ખૂબ જ અશુદ્ધ એટલે કે ગંદુ હોય છે, તેને પ્રદૂષિત પાણી કહેવાય છે. તેની વ્યાખ્યા પણ આપણે જોઈશું. પરંતુ આ નદીનું પાણી શું પહેલાથી જ આવું હતું, પહેલાથી જ તે ગંદુ હતું, કે પછી કોઈએ તેને ગંદુ કરેલું છે? આ ગંદુ પાણી તેને શુદ્ધ કરવાના કોઈ ઉપાયો છે ખરા? છે તો કેવા ઉપાયો છે? કઈ રીતે તે પાણીને શુદ્ધ કરી શકાય છે અને શું તે ફરીથી ઉપયોગમાં લઈ શકાય છે કે નહીં? આવા બધા સવાલોના જવાબ આપણે આ પાઠમાં જોઈશું. અહીં એક ચિત્ર આપેલું છે, તે ચિત્રને જોઈને વાર્તા બનાવવાની છે અને તે વાર્તાને એક શીર્ષક પણ આપવાનું છે. હું તમને આ ચિત્ર પરથી એક વાર્તા કહું છું, તે વાર્તા સાંભળી સમજી અને ચિત્રને બરાબર જોઈને તમારી જાતે જ તમને ગમતું શીર્ષક આપવાનું છે. અહીં થોડા ડુંગરો જોવા મળે છે અને તેની આજુબાજુનું વાતાવરણ ખૂબ જ સરસ છે. એ ડુંગરોમાંથી નદી વહીને આવે છે. તે ડુંગરોની આસપાસ પંખીઓ, પ્રાણીઓ, વૃક્ષો આવી રીતે ખૂબ જ સરસ મજાનું વાતાવરણ જોવા મળે છે. નદીનું પાણી પણ એકદમ બ્લુ કલરનું જોવા મળે છે અને આ પાણીની અંદર પણ ઘણી બધી માછલીઓ જોવા મળે છે. આ પહાડોમાંથી નદી વહેતી વહેતી એક ગામ તરફ આવે છે. ત્યાં ગામમાં લોકો નદીના પાણીમાં કપડાં ધુએ છે, પોતાના ઢોરને નવડાવે છે, તેમના છોકરાઓ પણ ગામની અંદર નદીમાં નાહે છે. આવી રીતે ગામ લોકો નદીને થોડી પ્રદૂષિત કરે છે અને નદીના પાણીનું પ્રદૂષણ થવાથી તેની અંદર જે પહાડમાં માછલી જોવા મળતી હતી તેના કરતાં અહીં માછલી, ગામમાં માછલી ઓછી જોવા મળે છે. ગામમાંથી નદી વહીને હવે શહેર તરફ આવે છે. શહેરનું વાતાવરણ કેવું છે? ત્યાં વૃક્ષો જોવા મળતા નથી, પ્રાણીઓ પણ દેખાતા નથી. નદીની અંદર જહાજ જોવા મળે છે, ફેક્ટરીઓમાંથી ધુમાડા નીકળતા જોવા મળે છે. આ નદીની અંદર જે જહાજ છે તે ચાલવાથી નદીમાં તેલ નીકળે છે, તેના કારણે પાણીનો કલર બદલાયેલો જોવા મળે છે અને આ જે ફેક્ટરીઓ ચાલે છે તેમાંથી ગંદુ થયેલું પાણી, જે વપરાયેલું પાણી છે, તેનો નિકાલ પણ નદીની અંદર થાય છે. તો આ નદીનો કલર ખૂબ જ બદલી જાય છે અને ફેક્ટરીઓની અંદર કેમિકલ હોય અને કેમિકલ નદીમાં જાય છે તો પાણીની અંદર માછલીઓ પણ મરી જાય છે. આમ છેલ્લે આપણને પ્રદૂષિત પાણી જોવા મળે છે, બ્લુ કલરનું પાણી જોવા મળતું નથી, તે કલર કલરના કેમિકલવાળું થઈ ગયેલું છે અને તેનો રંગ બદલી ગયેલો હોય છે અને માછલીઓ અને પ્રાણીઓ પણ ત્યાં જોવા મળતા નથી. અને એના જ લીધે જે નદી ખૂબ જ સુંદર લાગતી હતી, તેના લીધે આજુબાજુનું દ્રશ્ય પણ સુંદર લાગતું હતું, તે હવે સુંદર લાગતું નથી અને નદી પણ એકદમ પ્રદૂષિત થયેલી છે. તો બાળકો, આ ચિત્ર પરથી નદીની એક વાર્તા છે જેને તમારે તમારી રીતે યોગ્ય શીર્ષક આપવાનું રહેશે. આ નદીની વાર્તા છે તે ખરેખર તો હકીકત છે. જ્યારે પહાડોમાંથી નદી આવે છે ત્યારે તે કેટલી સુંદર હોય છે અને પ્રદૂષિત પણ હોતી નથી. તેની અંદર કેટલા જીવો, માછલીઓ આ બધા જ રહેતા હોય છે અને ખૂબ જ સારી રીતે રહેતા હોય છે. ત્યાર પછી તે ધીરે ધીરે ગામડામાં, શહેરમાં આવવા લાગે છે અને તેનું પ્રદૂષણ થવા લાગે છે. આ પ્રદૂષણ કરવાવાળું કોણ છે? આ પ્રદૂષણ કરવાવાળા આપણે જ માનવી છીએ. આપણે પાણીને કઈ રીતે બગાડીએ છીએ આપણે હવે તે જોઈએ. આપણે બહુ જ બધી ફેક્ટરી બનાવેલી અને એવું વિચાર્યું કે આ ફેક્ટરીથી આપણને ઘણો બધો ફાયદો થશે, ઘણી બધી વસ્તુઓ બને છે એનાથી. એ તો બધી સાચી વાત છે, પરંતુ તેમાંથી જે પ્રદૂષિત પાણી નીકળે છે તેને આપણે નદીમાં નિકાલ કરીએ છીએ. એવું વિચારીએ છીએ કે નદી વહેતી જશે અને સાથે ગંદા પાણીને લેતી જશે, પરંતુ એ ગંદા પાણીને લીધે નદીનું પાણી પણ બગડી જાય છે અને નદીની અંદર રહેતા જીવજંતુઓ છે, માછલીઓ છે, પ્રાણીઓ છે, જે કંઈ
તે બધા આ ગંદા પાણીની અંદર રહેલા કેમિકલ તેના પેટમાં જવાના કારણે મૃત્યુ પામે છે। ફેક્ટરીના પાણી સિવાયના પણ એવા ઘણા બધા કારણો છે કે જેના લીધે નદીનું પાણી ખરાબ થાય છે। આપણે તે કારણો વિશે જોતા પહેલા જોઈએ કે નદીનું પ્રદૂષણ એટલે શું। નદીનું પ્રદૂષણ એટલે જ્યારે નદીની અંદર ગંદો કચરો નાખવામાં આવે છે અથવા તો ફેક્ટરીમાંનું ગંદુ પાણી નાખવામાં આવે છે તો તેના લીધે નદીનું પાણી પણ ગંદુ થઈ જાય છે, તેને કહેવામાં આવે છે પ્રદૂષણ। તો આમ પાણી ખરાબ થવાની પ્રક્રિયાને પાણીનું પ્રદૂષણ કહે છે। થોડા પ્રશ્નો જોઈ લઈએ, જેમાં પહેલો પ્રશ્ન છે, નદી જ્યાંથી શરૂ થાય છે ત્યાં પાણીનો રંગ કેવો છે। નદી પહાડોમાંથી જ્યારે આવતી દેખાય છે ત્યારે પાણીનો રંગ બ્લુ જોવા મળે છે। ખરેખર તો આપણે પાણીનો જે રંગ હોય છે એને પાણી કલર એટલે કે રંગવિહીન જ કહીએ છીએ, પરંતુ આમ આપણે દૂરથી જોઈએ તો ચોખ્ખું પાણી છે તે એકદમ બ્લુ કલરનું જોવા મળે છે। આગળ જોઈએ, નદીમાં ક્યાંક ખૂબ જ માછલીઓ છે તો ક્યાંક ઓછી અને કેટલીક જગ્યાએ મરેલી માછલીઓ પણ છે। આ માટે શું કારણ હોઈ શકે છે તેની ચર્ચા કરો। પાણી જેવી રીતે આપણા માટે જીવન જરૂરિયાત માટે ખૂબ જ ઉપયોગી છે, તેવી જ રીતે માછલીઓ માટે પણ જીવન જરૂરિયાત માટે પાણી ખૂબ જ ઉપયોગી છે। આપણે આપણા સ્વાર્થ માટે, આપણી જરૂરિયાત માટે પાણીને ગંદુ કરીએ છીએ અને પોતે તો ચોખ્ખું પાણી પીએ છીએ, પરંતુ તે ગંદા પાણીમાં આ માછલીઓ પણ રહેલી છે તેવું આપણે વિચારતા નથી। અને આપણે જે ખરાબ પ્રદૂષિત કરેલું પાણી માછલીઓના શરીરમાં જાય છે અને એ માછલીઓ મૃત્યુ પામે છે। નદી ગામમાં પહોંચે તે પહેલાં તેમાં શું જોઈ શકાય છે? જ્યારે નદી ગામમાં પહોંચે છે તે પહેલાં પહાડોમાંથી આવે છે તો ત્યાં તમને શું જોવા મળે છે? ત્યાં ઘણી બધી માછલીઓ પાણીમાં જોઈ શકાય છે। કઈ જગ્યાએ નદીના પાણીનો રંગ બદલાઈ ગયો, આવું કેમ બન્યું તેની ચર્ચા કરો। આપણને જોવા મળે છે કે જ્યારે નદી વહીને ગામ અને શહેર તરફ આવે છે ત્યારે તેના પાણીનો રંગ બદલાઈ ગયો। અને જેવી રીતે આપણે ચર્ચા કરી કે પાણીની અંદર ફેક્ટરીનું જે ગંદુ પાણી છે તે જાય છે, ગામડામાં ઢોરને નવડાવવાનું, કપડાં ધોવાનું પાણી, બીજો ઘણો બધો કચરો ગામ લોકો તેની અંદર ફેંકે છે, તો આવા બધા અને આના સિવાયના ઘણા બધા કારણો તમારે તમારી જાતે વિચારવાના છે અને તેની ચર્ચા કરવાની છે। ચિત્રમાં આપેલી કઈ જગ્યાએ તમે રહેવાનું પસંદ કરશો અને શા માટે? ચિત્રમાં ત્રણ અલગ અલગ જગ્યાઓ આપેલી છે। એક જ્યાં પહાડમાંથી નદી આવે છે તે, બીજું જ્યાં ગામડામાંથી નદી પસાર થાય છે તે, અને ત્રીજું જ્યાં શહેરમાંથી નદી પસાર થાય છે તે। આ ચિત્રના આધારે તમારે જવાબ આપવાનો છે કે તમને કઈ જગ્યાએ રહેવાનું પસંદ આવશે અને ત્યાં તમને રહેવાનું શા માટે ગમશે। ચિત્રમાં જોયેલી કોઈ વસ્તુ તમે બદલવા માંગો છો, શા માટે અને કેવી રીતે? હું જાણું છું કે બધા જ બાળકો જે પાણીનું પ્રદૂષણ છે તેને બદલવા માગતા હશે અને જેવી નદી શરૂઆતમાં હતી તેવી જ નદી જોવા માગતા હશે। એ તો બરાબર વાત છે, પરંતુ પાણીના પ્રદૂષણને અટકાવવું કઈ રીતે, તેના માટે શું શું કરી શકાય વિચારવું જોઈએ। નદીને સ્વચ્છ રાખવા માટે શું કરી શકાય ચર્ચા કરો। સૌથી પહેલાં તો જે પાણીનું પ્રદૂષણ જે થાય છે તે થવાનું કારણ કોણ છે, કોણ કરે છે આ બધું? આપણે બધા, બરાબર ને? તો આપણે જ જો પાણીને પ્રદૂષિત થતું અટકાવીશું એટલે કે તેની અંદર ગમે તેવો કચરો નહીં નાખીશું તો પાણી બગડશે નહીં। તો સૌથી પહેલાં તો બીજા સમજે તે પહેલાં આપણે જાતે જ સમજવું જોઈએ કે પાણીને પ્રદૂષિત કરવું જોઈએ નહીં। ત્યાર પછી આપણે વિચારીએ કે એવું તે આપણે શું કરી શકીએ તો પાણીનું પ્રદૂષણ અટકી શકે છે। તો આપણે થોડા નિયમો બનાવી શકીએ, જેમ કે જ્યાં પાણી છે તેની આજુબાજુ વાડ બનાવી લઈએ તો તેની અંદર કચરો ઓછો જાય। ત્યાર પછી અમુક નિયમો રાખીએ કે ભાઈ જો કચરો તમે પાણીમાં ફેંકશો તો તેના માટે ખૂબ વધારે દંડ આપવો પડશે અથવા તો પૈસા આપવા પડશે,
તો આવી રીતે કડક નિયમો પણ આપણે રાખી શકીએ. તમારે તમારી રીતે તમારા મનમાં જે આવે છે કે આપણે આ કાયદો નિયમ અથવા તો આવું કરી શકીએ કે તેના રીતે પાણીનું પ્રદૂષણ ઘટી શકે, તો તેની ચર્ચા કરવાની છે. ત્યાર પછી વાત કરીએ તો આજે નદી વહેતી વહેતી જાય છે અને છેલ્લે તે દરિયાને મળી જાય છે. શું દરિયાનું પાણી પીવાલાયક હોય છે? ના, દરિયાના પાણીની અંદર ક્ષાર રહેલા હોય છે, તેથી આપણે તેને ડાયરેક્ટ પી શકતા નથી. બાળકો, શું આ પાણી શિયાળા, ઉનાળા અને ચોમાસામાં દરેક વખતે સરખું હોય છે? ના, દરેક વખતે સરખું હોતું નથી. જ્યારે ઉનાળો હોય છે ત્યારે સૂર્યના તાપને કારણે તે પાણીનું બાષ્પીભવન થઈ જાય છે અને ઉપર ઉડી જાય છે, તેથી દરિયાની સપાટી ઘટી જાય છે. પરંતુ ચોમાસામાં વરસાદ આવવાથી તે સપાટી ફરીથી ઉપર આવી જાય છે. આમ પાણીમાં વાતાવરણને લીધે વધ ઘટ થતી રહે છે. તો આજે આપણે જોયું કે આ જે નદીનું પાણી છે તે પહેલા તો શુદ્ધ હોય છે, પરંતુ માણસ જ તેને અશુદ્ધ એટલે કે પ્રદૂષિત કરે છે. કાલે આપણે જોઈશું કે માણસ કેવી રીતે શુદ્ધ પાણીને અશુદ્ધ કરે છે અને અશુદ્ધ પાણીને ફરીથી શુદ્ધ કરીને પોતે જ ઉપયોગમાં લે છે. એના સિવાય તેને શુદ્ધ કરવાના થોડા ઉપાયો વિશે પણ આપણે ચર્ચા કરીશું. ત્યાં સુધી આવજો.